मित्रों आज आप भूतियानो भाग 13 जोईशू अने मित्रों आपने पाछळना वीडियो में जोयू के एक वेला बापा के जेमा मेलडीना भूआ छे अने तेमणे एक शक्तिशाळी बाबरा भूतनी चोटी कापी अने तेने वशमां करी नाख्यो छे अने ते आज 12 वर्षथी वेला बापानी साथे रहे छे अने हवे तो वेला बापा अने भूतियो सगा बाप दीकरानी जेम रहे छे अने भूतियाए वेला बापाने 50 वर्षनी उमरे तेमने परणावी अने तेमने संसार सुख भेगा करी दीधा छे अने हवे तो वेला बापा मोजथी तेमनी घर गृहस्थी संभाळी रह्या छे अने मित्रों एक वार बने छे एवुं के वेला बापा अने भूतियो बळदगाडू लई अने खेतरेथी घरे आवी रह्या होय छे अने एवा ज समयमां भूतियो वेला बापाने कहे छे के हे दादा तमे लग्न करवानी ना पाडता हता तो हवे मने एम तो कहो के तमे लग्न करी अने खुश छो के नहीं। त्यारे वेला बापा कहे छे के भूतिया तारा आव्या पछी मने क्यारे कोई वातनी खोट पड़ी ज नथी अने रही वात लग्न जीवननी तो हूँ लग्न करी अने खुश छू पण मारी जिंदगीनी साची खुशी तो मारा भूतिया तू छे मारा दीकरा तू मारो जीव छे। त्यारे भूतियो कहे छे के हे दादा आजे 12 वर्षथी हूँ तमारी साथे रहू छू तो हे दादा हवे तमे मारी चोटी मने आपी दो मारे हवे अहींया रहेवू नथी अने तमे मारी चोटी एवी तो केवी जग्याए राखो छो के ए चोटी हूँ 12 वर्षथी आज दिवस सुधी जोई पण शक्यो नथी के भूतिया तारे तारी चोटी जोई होय ने तो चाल मारी साथे हूँ तने तारी चोटी बताडू पण एमा मारी एक शरत रहेशे के मारी रजा विना तू ए चोटी ने अड़से नहीं कारण के ए चोटी मा मैं माता मेलडीनी आण मूकी छे अने हूँ ज्यां सुधी ना कहूँ ने त्यां सुधी तारे ए ओरडानी कोई पण वस्तु ने अड़वानू नहीं के भले दादा तमारी रजा विना हूँ त्या कोई पण वस्तु ने नहीं अड़ू। त्यारे आम वातो करता करता वेला बापा अने भूतियो बळदगाडू लई अने पोताना घरे आवे छे अने घरे आवी अने वेला बापानी बाई जमनाबाई जे जमवानू बनावी रह्या छे अने वेला बापा अने भूतियो वेला बापाना ओरडामां जाय छे अने त्या मां मेलडीना धूळनो दड़ीमलो छे अने ए दड़ीमलानी पाछळ मां मेलडीના ઘણા બધા ચંદરવા અને ચુંદડીઓ છે। ત્યારે એ ચંદરવામાં વેલા બાપાએ ભૂતિયાની ચોટી માં મેલડીના ચંદરવામાં સિલાઈ કરી અને રાખેલી હતી અને પછી એ ચંદરવો ખોલી અને વેલા બાપાએ ભૂતિયાને તેની ચોટી દેખાડી કે જો ભૂતિયા આ રહી તારી ચોટી હજુ એમ ને એમ સલામત છે। ત્યારે 12 વર્ષે પોતાની ચોટી જોઈ અને ભૂતિયો રડવા લાગ્યો અને પછી તો ભૂતિયો જોર જોરથી રડવા લાગે છે। ત્યારે વેલા બાપા કહે છે કે હે ભૂતિયા જ્યારે તું મને પહેલી વાર મળ્યો હતો ને ત્યારે પણ તું આવી જ રીતે રડતો હતો અને આજે પણ તું આવી જ રીતે રડે છે એટલે તું મને બનાવવાની કોશિશ ના કર અને તારા આવા ધતિંગ અને નખરા તો હું 12 વર્ષથી ઝેલતો આવ્યો છું અને ભૂતિયો તો રડવાનું બંધ કરતો નથી એટલે બાજુના ઓરડામાં જે રાંધી રહેલા જમનાબાઈ ભૂતિયાને રડતા સાંભળી જાય છે એટલે રાંધવાનું પડતું મૂકી અને ભૂતિયાની પાસે આવે છે એટલે વેલા બાપા ભૂતિયાને કહે છે કે હે ભૂતિયા તું ચૂપ થઈ જા તારો અવાજ સાંભળી અને જો આ કોણ આવ્યું છે અને એ વેલા બાપાની બાઈને ખબર નથી કે આ ભૂતિયો બાબરો ભૂત છે અને વેલા બાપા તેની ચોટી કાપી અને વશમાં કરીને લાવ્યા છે એટલે જમનાબાઈ વેલા બાપાને કહે છે કે હે સ્વામીનાથ આ તમારો દીકરો કેમ રડી રહ્યો છે એટલે વેલા બાપા કહે છે કે હે જમનાબાઈ તમારા દીકરાને હવે પરણવું છે એટલે આ ભૂતિયો રડી રહ્યો છે। ત્યારે રડી રહેલો ભૂતિયો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને વેલા બાપાને કહે છે કે હે દાદા આજ પછી મારી આવી મજાક ના કરતા। ત્યારે જમનાબાઈ કહે છે કે હે સ્વામીનાથ તમે તમારી જીવનમાં પહેલા લગ્ન કરેલા હતા। ત્યારે વેલા બાપા કહે છે કે હે ગાંડી મેં 50 વર્ષની ઉંમરમાં આ પહેલીવાર તારી સાથે જ લગ્ન કર્યા છે તો કે તમારો આ 14 વર્ષનો દીકરો ક્યાંથી આવ્યો। ત્યારે વેલા બાપા કહે છે કે આ તો મને તારી જેમ અનાથ સ્વરૂપે મળ્યો હતો અને ભૂત જેવો ફરતો હતો એટલે મેં એનું નામ ભૂતિયો પાડી દીધું અને તેને ઘરે લાવી દીધો અને હવે તો આખું ગામ આને ભૂતિયો જ કહે છે। ત્યારે જમનાબાઈ કહે છે કે
हे स्वामीनाथ, तमे खूबज सारा अने दयालु माणस छो। के हे गांडी, आ तो बधी मारी मेलडी नी दया छे। अने आम वातो करता करता वेला बापानो परिवार वाळू पाणी करी रह्यो छे। अने एवा ज समये वेला बापाना घरे तेमना गामनो ज एक जीवन अने एक वृद्ध दादा आवे छे। अने आवी अने बहार बूम पाड़े छे के वेला बापा घरे छे। त्यारे वेला बापा कहे छे के हा भाई, हूँ घरे ज छू। त्यारे वेला बापा जमता जमता ऊभा थई अने बहार आवे छे। अने आवीने जुए छे तो बहार तेमना गामनो जीवन ऊभो छे। अने जीवननी साथे एक 60-70 वर्षना वृद्ध दादा छे अने हाथमां लाकड़ी छे। अने जेवा वेला बापा बहार आव्या ने त्यारे ए 60-70 वर्षना वृद्ध जे वेला बापाना पगमां पड़ी जाय छे। अने वेला बापाना बन्ने पग पकड़ी अने एटलू कहे छे के हे भुवाजी, मारी दीकरीने बचावी ल्यो, मारी दीकरीने बचावी ल्यो। त्यारे वेला बापा तेमने ऊभा करे छे अने कहे छे के हे जीवन, आ दादा कोण छे अने एमनी दीकरीने शू थयुं छे? त्यारे जीवन कहे छे के आ भाई आपणा गामना छेवाड़े रहे छे अने तेमनी दीकरी छेल्ला 2 મહિનાથી બીમાર છે। અને આ દાદાએ ઘણા બધા ભુવાઓ પાસે જોવડાવ્યું, પણ બધા જ ભુવાઓનું એક જ કહેવું છે કે આ દીકરીને વળગાળ વળગ્યો છે અને તે હવે આ દીકરીનો જીવ લીધા વગર જશે નહીં। અને હે વેલા બાપા, આ દીકરી છે ને એ ભુવાઓને જોઈને તો એવા ખેલ કરે છે કે અમુક વાર તો કાચા પોચા ભુવાઓ તો પોતાનું ડાકલું મૂકી અને ભાગી જાય છે। અને એમને કોઈકે સારા માણસે તમારા ઘરનું સરનામું આપ્યું હતું અને આ દાદાને તમારા ઘરનું સરનામું જડ્યું નહીં, એટલે હું જ તેમને તમારા ઘર સુધી લઈ આવ્યો છું। ત્યારે પેલા દાદા કહે છે કે હે વેલા બાપા, મને ઘણા લોકોએ એવું કહ્યું છે કે તમે માં મેલડીના ભુવા છો અને તમારી મેલડી ખૂબ જ જબરી છે અને એ ગમે એવા દુઃખને ભાગીને ભૂકો કરી નાખે છે। તો હે ભુવાજી, આજે છેલ્લી આશા લઈ અને તમારા શરણે આવ્યો છું, તો મારી દીકરીને સાજી કરી નાખો અને મને વિશ્વાસ છે કે તમે એને ઠીક કરી દેશો એવી છેલ્લી આશાએ તમારી પાસે આવ્યો છું અને મારી દીકરીને બચાવી લ્યો। ત્યારે વેલા બાપા કહે છે કે હે જીવન, તમે ખાલી 5 મિનિટ ઊભા રહો, હું એકવાર મારી લોઢાના દાંતવાળી મેલડીની રજા લઈ લઉં અને જો મારી મેલડી જો મને જવાની રજા આપે ને તો પછી તો એ ચૂડેલ હોય કે પછી ગમે એવો વળગાળ હોય એને એના રસ્તે થવું જ પડશે। અને આમ કહી વેલા બાપા માં મેલડીના ધૂળના ધડીમ લઈ જાય છે અને દોઢ જાર લે છે। ત્યારે મારી મેલડીએ દીકરીનું દુઃખ દૂર કરવા જવા માટે રજા આપી દીધી છે। પછી વેલા બાપા માં મેલડીના મઢે 3 તાજમ ભરી અને જેવા જીવનની સાથે ચાલવા ગયા ને ત્યાં તો ભૂતિયો વેલા બાપાના આડો ફર્યો કે હે દાદા, મારે પણ આવવું છે તમારી સાથે વળગાળ જોવા। ત્યારે વેલા બાપા ના પાડે છે કે ભૂતિયા, તારે નથી આવવું અને તું ત્યાં આવશે ને તો કાંઈક ગડબડ તો જરૂર કરશે, એટલે તું ઘરે જ ઠીક છે। પણ ભૂતિયો માનતો નથી અને જવાની જીદે ભરાય છે। એટલે જમનાબાઈ ત્યાં આવે છે અને કહે છે કે હે દીકરા, તારે ત્યાં ન જવાય અને ત્યાં તો ચૂડેલો અને મોટા મોટા વળગાળો થતા હોય એ જોઈ અને દીકરા તું ડરી જાય અને તું બીમાર પડી જાય, એટલે તારે ત્યાં નથી જવું। પણ મિત્રો, જમનાબાઈને ક્યાં ખબર છે કે ભૂતિયો પણ એક પ્રેત આત્મા છે। પછી તો ઘણી કોશિશો કર્યા પછી પણ ભૂતિયો માન્યો નહીં અને વેલા બાપાની સાથે જવા તૈયાર થઈ ગયો છે। અને મિત્રો, આમ વેલા બાપા અને ભૂતિયો જે દીકરીનો વળગાળ કાઢવા જાય છે તેના ઘરે પહોંચી જાય છે। અને મિત્રો, તે દીકરીના ઘરે પહોંચ્યા પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે। તો મિત્રો, ત્યાં શું બને છે અને તે ઘટના શું થાય છે તો તેનો ઇતિહાસ આપણે ભાગ 14માં જોઈશું। તો મિત્રો, ત્યાં સુધી તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને મિત્રો, ભૂતિયાના ભાગ તમને કેવા લાગે છે એ અમને જણાવવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી કોમેન્ટથી અમને વિડીયો બનાવવાની ખૂબ જ મજા આવે છે। જય માતાજી।